નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિવશા કોલેજ ઓફ કોમર્સ મેનેજમેન્ટ એન્ડ કમ્પ્યુટર એડ્યુકેશન વઢવાણ યુટ્યુબ ચેનલમાં હું પ્રોફેસર વિરાજસિંહ રાઠોડ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં આજે આપણે યુનિટ નંબર 1A ટાઈમ વેલ્યુ ઓફ મની નવા લેસનની શરૂઆત કરવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ટાઈમ વેલ્યુ ઓફ મનીના ઇન્ટ્રોડક્શનથી આપણે આ નવા લેસનની શરૂઆત કરીએ. તો સ્ટુડન્ટ્સ, સૌથી પહેલા ઇન્ટ્રોડક્શનમાં આપણે જોવાનું છે પ્રોફિટ મેક્સિમાઇઝેશન ઓબ્જેક્ટિવ્સ ignores the time value of money and doesn't consider the importance and income occur in different periods. Thus, maximization of shareholders' wealth is considered to be an appropriate objective of a firm. Given the objective of wealth maximization, the firm should, while making financial decisions, consider those things which are important to investors. Financial theory says that as the shareholders make a current sacrifice by investing their funds into the firm, they expect to get some future benefit, either as dividend or increased share price when the shares are sold or bought. However, they expect a rate of return on their investment that balance them the duration of the sacrifice period. These lead us to the study of the ratio of return or the time value of money. તો ઇન્ટ્રોડક્શન છે એમાં ફર્સ્ટ પેરેગ્રાફ શું કહે છે? પ્રોફિટ મેક્સિમાઇઝેશન ઓબ્જેક્ટિવ્સ ઇગ્નોર્સ ધ ટાઈમ વેલ્યુ ઓફ મની. એટલે જો સ્ટુડન્ટ્સ, કોઈ પણ ફર્મ હોય, કોઈ પણ બિઝનેસ એન્ટાઇટી હોય, તો એનો એમ શું હોય છે? ટુ અર્ન એન્ડ ટુ મેક અ પ્રોફિટ. બટ ઘણા બધા ફર્મ છે શું હોય છે કે એનો એમ મેક્સિમમ પ્રોફિટ કરવાનો હોય છે. તો મેક્સિમમ પ્રોફિટ અચીવ કરવાના એનો જે એમ હોય છે એના લીધે ધ ટાઈમ વેલ્યુ ઓફ મની જે છે, ટાઈમ વેલ્યુ ઓફ મનીનું ફેક્ટર છે એ ઇગ્નોર થઈ જાય છે. નાઉ વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ટાઈમ વેલ્યુ ઓફ મની? આપણો જે મની જે છે, જે પૈસા છે, એનું સમય આધારે મૂલ્ય બદલાતું રહે છે. તમે વિચારો કે 10 વર્ષ પહેલા 10 રૂપિયાની જે વસ્તુ આવતી હોય તો અત્યારે એ 10 રૂપિયાની વસ્તુ આવશે નહીં. તો ટાઈમ વેલ્યુ ઓફ મની, સમયના આધારે પૈસાનું મૂલ્ય ચેન્જ થાય છે. ધ વેલ્યુ ઓફ મની ઇઝ ચેન્જ અકોર્ડિંગ ટુ ધ ટાઈમ. એટલે પ્રોફિટ મેક્સિમાઇઝેશનને લીધે ધ ફર્મ જે છે એ શું થાય છે, એના ટાઈમ વેલ્યુ ઓફ મની જે છે એ એમાં કન્સિડર થતું નથી. એન્ડ ડઝન્ટ કન્સિડર ધ ઇમ્પોર્ટન્સ એન્ડ ઇન્કમ occur in different periods. અને પૈસાનું જે ઇમ્પોર્ટન્સ છે એન્ડ ઇન્કમ occur in different periods, અલગ અલગ સમયમાં જે આવક થયેલી છે એનું ઇમ્પોર્ટન્સ જે છે એ મેન્ટેન રહેતું નથી. તો ફરીથી પ્રોફિટ મેક્સિમાઇઝેશન છે, પ્રોફિટ મેક્સિમાઇઝેશનમાં ધ ટાઈમ વેલ્યુ ઓફ મની અને એનું ઇમ્પોર્ટન્સ છે અને ડિફરન્ટ પીરિયડ્સમાં જે ઇન્કમ થયેલી છે એ કન્સિડર થતી નથી. Thus, maximization of shareholders' wealth is considered to be an appropriate objective of a firm. અને આમ આગળ શું કીધું છે? મેક્સિમાઇઝેશન ઓફ શેર હોલ્ડર્સ વેલ્થ. કોઈ પણ કંપની હોય, કોઈ પણ ફર્મ હોય તો એ ચાલતું હોય છે શેર હોલ્ડર્સ જે એના જે પૈસા છે એ ઇન્વેસ્ટ કરે છે એના આધારે. તો જે કોઈ પણ ફર્મ છે એને શું જોવાનું છે? શેર હોલ્ડરનું સારું થાય એ. એટલે maximization of shareholders wealth is considered to be an appropriate objective of a firm. એટલે કોઈ પણ ફર્મ છે એનો મેઇન ઓબ્જેક્ટિવ હોવો જોઈએ શેરહોલ્ડર્સ વેલ્થ, શેરહોલ્ડર્સની જે વેલ્થ છે એનું મેક્સિમમ રીતે સારું થવું જોઈએ. એટલે શેરહોલ્ડરને સારું એવું વળતર મળી રહે, શેરહોલ્ડર જે છે એને સારો એવો બેનિફિટ થાય, એવો એનો એમ હોવો જોઈએ. Given the objective of wealth maximization, જે wealth maximization નો જે એમ છે, the firm should, while making financial decision, consider those things which are important to investors. સેકન્ડ શું કીધું કે જે ઇન્વેસ્ટર છે એ ઇન્વેસ્ટરની વેલ્થ મેક્સિમાઇઝેશન થાય એના આધારે જે ફાઇનાન્શિયલ ડિસિઝન લેવાના હોય છે તો એ ફાઇનાન્શિયલ ડિસિઝન એવી રીતે લેવા જોઈએ કે ઇન્વેસ્ટર્સ છે એનું ઇમ્પોર્ટન્સ મેન્ટેન રહે. તો ફરીથી, given the objective of wealth maximization, the firm should, while making financial decision, consider those things which are important to investors. એટલે financial decision જ્યારે wealth maximization ને લીધે લેવાતું હોય તો
ફર્મે એવો ડિસિઝન લેવો જોઈએ કે ઇન્વેસ્ટર્સને ફાયદો થાય. પછી નેક્સ્ટ છે ફાઇનાન્શિયલ થિયરી says that the shareholders make a current sacrifice by investing their funds into the firm. They expect to get some future benefit either as dividend or increased share price when the shares are sold or bought. હવે કોઈ પણ શેર હોલ્ડર છે એ શેર હોલ્ડર જ્યારે શેર ખરીદે છે તો એ કેવી રીતે ખરીદે છે? કરંટ સેક્રિફાઈસ બાય ઇન્વેસ્ટિંગ ધેર ફંડ્સ. એટલે વર્તમાન સમયમાં એની પાસે જે કોઈ પણ પૈસા હોય છે એનું સેક્રિફાઈસ કરીને એ એના પૈસા છે આપણા ફર્મમાં ઇન્વેસ્ટ કરે છે. તો હવે જે કોઈ પણ ફર્મ છે એ ફર્મની રિસ્પોન્સિબિલિટી શું હોવી જોઈએ કે શેર હોલ્ડરના જે પૈસા છે એને જે શેર હોલ્ડરે જે પૈસા ઇન્વેસ્ટ કરેલા છે એનું એને સારામાં સારું રિટર્ન અથવા તો ડિવિડન્ડ અથવા તો સારો એવો શેરનો પ્રાઇઝ મળવી જોઈએ. એટલે કોઈ પણ શેર હોલ્ડર છે એ શેર હોલ્ડર કયા હેતુથી કયા એમ્બિશનથી એના પૈસા જે છે એ ઇન્વેસ્ટ કરે છે તો એમનો એમ એક જ હોય છે કે રેટ ઓફ રિટર્ન એમને જે ઇન્વેસ્ટ કરેલા પૈસા છે એનું રિટર્ન સારું એવું મળવું જોઈએ. એટલે ડિવિડન્ડના રૂપે એને રિટર્ન મળી શકે છે ઓર શેર પ્રાઇસ જ્યારે વધે જ્યારે કોઈ પણ શેર નો ભાવ વધે છે ત્યારે એમને સારું રિટર્ન મળી શકે છે. એન્ડ ધ શેર્સ આર સોલ્ડ ઓર બોથ. એટલે જ્યારે પણ એ શેર હોલ્ડર છે એના શેર વહેંચે અથવા તો એને ડિવિડન્ડ મળે તો આ બંને રીતે એને ફાયદો થાય એવું ફાઇનાન્શિયલ ડિસિઝન લેવો જોઈએ. However, the expect rate of return on their investment that balance them the duration of the sacrifice period. એટલે balance them the duration of the sacrifice period. હવે sacrifice period એટલે શું કે જે ઇન્વેસ્ટ કરેલો ટાઈમ જે છે એમને જે પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરેલા છે જેટલા સમયગાળા માટે ઇન્વેસ્ટમેન્ટ કરેલા હોય એટલા સમયગાળા માટેનું એમને રેટ ઓફ રિટર્ન મળી રહે એમને જે સમયના આધારે જે પૈસા રોકેલા છે એવો ડિસિઝન લેવો જોઈએ. This leads us to the study of the ratio of return or the time value of money. અને આવા પ્રકારના ડિસિઝન લેવા માટે રેટ ઓફ રિટર્ન રેશિયો જે છે અને ટાઈમ વેલ્યુ ઓફ મની એનો કન્સેપ્ટ ક્લિયર કરવો જોઈએ. તો ફરીથી આ જે ઇન્ટ્રોડક્શન છે એમાં શું કીધું છે પ્રોફિટ મેક્સિમાઇઝેશનના આધારે ટાઈમ વેલ્યુ ઓફ મનીનું ઇમ્પોર્ટન્સ જે છે એ અને ડિફરન્ટ પીરિયડ્સમાં જે ઇન્કમ થતી હોય છે એના ઉપર પૂરેપૂરું કન્સિડરેશન થતું નથી. અને આ ઉપરાંત આ જે ઇન્ટ્રોડક્શનનો ફર્સ્ટ પેરેગ્રાફ છે એમાં મેઇન શું કીધું છે કે શેર હોલ્ડર્સ છે અથવા તો ઇન્વેસ્ટર્સ છે એ ઇન્વેસ્ટર્સ જે કોઈ પણ અમાઉન્ટ એની ફર્મમાં ઇન્વેસ્ટ કરે છે તો એનું એને સારામાં સારું રિટર્ન મળી રહે એવા આપણે પ્રયાસ કરવા જોઈએ. તો સ્ટુડન્ટ્સ હવે નેક્સ્ટ જોઈએ. તો સ્ટુડન્ટ્સ ઇન્ટ્રોડક્શનનો સેકન્ડ પેરેગ્રાફ છે. મોસ્ટ ઓફ ધ ફાઇનાન્શિયલ ડિસિઝન્સ such as purchase of assets or procurement of funds affect firms' cash flows in different time periods. If a firm acquires an asset today, it will require an immediate cash outlay, but the benefit of this asset will be received in future. Thus, it will have an effect on future cash flows over the life of asset. Similarly, if funds are raised through borrowing for present needs, this will have to be returned in future as principal and interest. A firm may also raise additional funds through issue of share capital, but it will have to pay dividend on the share capital in future. While taking such financing decision, the firm will have to compare the total cash inflows with the total cash outflows. The logical way is to recognize the time value of money and make appropriate adjustment for time, otherwise it may take faulty decisions. તો ફ્રેન્ડ્સ સેકન્ડ જે પેરેગ્રાફ છે એ શું કહે છે? Most of the financial decisions such as purchase of asset or procurement of funds affect firms' cash flows in different time periods. એટલે મોટાભાગના જે ફાઇનાન્શિયલ ડિસિઝન જે અસેટને પરચેસ કરવા માટેના છે એટલે કે કોઈ મિલકત આપણે ખરીદવી હોય અથવા તો કોઈ અસેટ જે છે એને આપણે પ્રોકર એટલે મેળવવી હોય તો એ બંને માટે ફર્મનું જે કોઈ પણ પેઢી છે એનો કેશ ફ્લો જે છે એનું જે રોકડ પ્રવાહ છે કેશ ફ્લોનું ગુજરાતી થાય રોકડ પ્રવાહ તો એ કેશ ફ્લોને ઇફેક્ટ થશે. એટલે મોસ્ટ ઓફ ધ ફાઇનાન્શિયલ ડિસિઝન સચ એઝ પરચેસ ઓફ અસેટ્સ ઓર પ્રોક્યોરમેન્ટ ઓફ ફંડ્સ
affect firm's cash flow in different time periods. એટલે કે કોઈ પણ એસેટ્સ આપણે ખરીદવી હોય અથવા તો ફંડ્સ જે છે આપણે ફર્મ માટેના કોઈ ફંડ્સની જરૂર હોય તો એ ફંડ્સ આપણે પ્રોકર એટલે મેળવવા હોય તો એ આ બંને પ્રોસેસ માટે ફર્મનું જે કેશ ફ્લો છે એને ડિફરન્ટ ટાઈમ પીરિયડ્સ માટે એની ઇફેક્ટ થશે. If a firm acquires an asset today, it will require an immediate cash outlay. But the benefit of this asset will be received in future. એટલે જો આ જે છે એ શું કહે છે કે જો કોઈ ફર્મ છે એ ફર્મ અસેટને આજે પરચેસ કરવાનું વિચારે, if a firm is thinking to buy an asset today, તો એના માટે જરૂરી શું છે? ઇમિડિયેટ કેશની, તમારા ઉપર કેશ ઓન હેન્ડ છે એ હોવી જોઈએ. માની લો કોઈ એક બિઝનેસ ફર્મ છે, કોઈ બિઝનેસ એન્ટિટી છે, એ આજે 2-3 કરોડ રૂપિયાની કોઈ બિલ્ડિંગ ખરીદવાનું વિચારે છે, તો એ બિલ્ડિંગ પરચેસ કરવા માટે એની પાસે એટલા રૂપિયા હોવા જોઈએ. તો ઇટ વિલ રિક્વાયર એન ઇમિડિયેટ કેશ આઉટલે. બટ ધ બેનિફિટ ઓફ ધીસ અસેટ વિલ બી રિસીવ્ડ ઇન ફ્યુચર. આજે તમે જે કોઈ પણ અસેટ પરચેસ કરો છો તો એનો બેનિફિટ છે એ તમને આજને આજ નહીં મળી રહે, એના માટે થોડા સમયની જરૂર પડશે. એટલે જે કોઈ પણ અસેટ પરચેસ કરવામાં આવે છે એનો બેનિફિટ ભવિષ્યમાં તમને ચોક્કસપણે મળવાનો જ છે. ઓકે, એટલે એ શું કહે છે કે if a firm acquires an asset today, it will require an immediate cash outlay, but the benefit of this asset will be received in future. એટલે જ્યારે પણ કોઈ ફર્મ કોઈ અસેટ પરચેસ કરે છે તો એ અસેટ પરચેસ કરવા માટે પૈસાની જરૂર પડે છે. નો ડાઉટ, ચલો ઇન્વેસ્ટ કરી લીધું, પણ જે અસેટ પરચેસ કરેલી છે એનો બેનિફિટ છે એને ભવિષ્યમાં જ મળશે. Thus, it will have an effect on future cash flow or the life of asset. એટલે એ શું કહે છે? ફ્યુચર કેશ ફ્લો એટલે જેટલા સમય સુધી તમારી પાસે એ અસેટ રહે એટલા સમય સુધી ને ભવિષ્યમાં જે કેશ ફ્લો હશે એના ઉપર એની ઇફેક્ટ થશે. તો કેવી રીતે? કે માની લો આપણું એક ફર્મ છે, એ ફર્મે 5 કરોડ રૂપીઝનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને ભવિષ્યમાં એ 5 કરોડના હવે 10 કરોડ રૂપિયા થયા, તો ભવિષ્યનો જે કેશ ફ્લો હશે એમાં 10 કરોડ લેખે વધારાના જે 5 કરોડ રૂપિયા થયા એની ઇફેક્ટ એમાં થશે. સિમિલરલી, if funds are raised through borrowing for present needs, હવે અહીંયા ધ્યાન આપજો, this will have to be returned in future as principal and interest. એટલે આ શું કહે છે કે હવે ફર્મને પૈસાની જરૂર પડી તો એ પૈસા જે છે એ બોરો કરે છે. એટલે બોરો એટલે શું? ઉછીના લે છે. તો પછી શું થશે? ઇન્વેસ્ટર જ્યારે પૈસા આપશે, ઇન્વેસ્ટર જ્યારે એ કોઈ પણ ફર્મને પૈસા આપશે તો એમનામ નહીં આપે, એ કેવી રીતે આવશે? ધીસ વિલ હેવ ટુ બી રિટર્ન ઇન ફ્યુચર એઝ પ્રિન્સિપલ એન્ડ ઇન્ટરેસ્ટ. એટલે ફર્મ જ્યારે પણ કોઈની પાસેથી પૈસા ઉછીના લે છે તો ભવિષ્યમાં એને એ પૈસા તો આપવા જ પડે છે, પણ એના માટે વધારાનું જે ઇન્ટરેસ્ટ છે એ પણ પે કરવું પડે છે. એટલે એક્ઝામ્પલ એક આપું કે આપણું એક ફર્મ છે, એને 2 કરોડ રૂપિયા કોઈ બીજા પાસેથી ઉછીના લીધા અથવા તો 2 કરોડ આખા શેર ઇસ્યુ કરીને બધા એને પ્રોકર કરેલા છે, તો એ જે પ્રોસેસ છે તો એમનામ 2 કરોડ ભવિષ્યમાં આપવાના નથી, 2 કરોડ ઉપર વધારાનું વ્યાજ લાગશે. એટલે જે બોરો કરેલી અમાઉન્ટ છે એ બોરો કરેલી અમાઉન્ટમાં પ્રિન્સિપલ અને ઇન્ટરેસ્ટ આ બંને એડ થઈને ફ્યુચરમાં આપણે ફરીથી એને પે કરવા પડશે. A firm may also raise additional funds through issue of share capital, but it will have to pay dividend on the share capital in future. એટલે ભવિષ્યમાં ફર્મને કોઈ વધારાના ફંડની જરૂર પડે તો શેર કેપિટલ ઇસ્યુ કરીને એ પૈસા ભેગા કરી શકે છે, પણ એના બદલામાં ભવિષ્યમાં જે ફર્મ છે એ ફર્મે એ શેર કેપિટલ ઉપર ડિવિડન્ડ જે છે એ શેર હોલ્ડરને આપવું પડે છે. While taking such financing decision, the firm will have to compare the total cash inflows with the total cash outflows. એટલે ફર્મ જ્યારે પણ આવું ડિસિઝન લે તો એ ડિસિઝન લેતી વખતે એને ધ્યાનમાં રાખવું જોઈએ કે કેશ ઇનફ્લો કેટલું છે, એટલે કે કેશ ઇનફ્લો એટલે શું? ઇન્કમ શું છે, વિથ ધ ટોટલ કેશ આઉટફ્લો એટલે કે એક્સપેન્સ શું છે. એટલે ફાઇનાન્શિયલ ડિસિઝન જ્યારે લેતા હોય તો જે કોઈ પણ ફર્મ છે એની ઇન્કમ શું છે અને એના એક્સપેન્સીસ શું છે આ બંનેને ધ્યાનમાં રાખવા જોઈએ. ધ લોજિકલ વે is to recognize the time value of money and make appropriate adjustment for time. Otherwise, it may take faulty decision. એટલે લાસ્ટમાં શું કીધું છે કે ટાઈમ વેલ્યુ ઓફ મની, જે આપણી પાસે જે પૈસા છે એનું સમય
સમય પ્રમાણે એમાં ચેન્જીસ આવતા જાય છે, તો એને સારી રીતે સમજવું જોઈએ એન્ડ મેક એપ્રોપ્રિએટ એડજસ્ટમેન્ટ, એટલે યોગ્ય લાગે એવા એડજસ્ટમેન્ટ કરવા જોઈએ. અધરવાઇઝ ઇટ મે ટેક ફોલ્ટ ડિસિઝન. જો તમે સાચો ડિસિઝન લઈ નહીં શકો તો પછી તમારી પાસે જો કન્સેપ્ટ ક્લિયર નહીં હોય ટાઈમ વેલ્યુ ઓફ મનીનો અને કેવી રીતે એડજસ્ટમેન્ટ કરવું એ કન્સેપ્ટ ક્લિયર નહીં હોય, એના ડિસિઝન કેવી રીતે લેવા એ ખ્યાલ નહીં હોય, તો તમે કોઈ ખોટો ડિસિઝન લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આગળ વધીએ. તો સ્ટુડન્ટ્સ, હવે આપણે જોઈએ કન્સેપ્ટ ઓફ ટાઈમ વેલ્યુ ઓફ મની. The first point છે, money loses its value over time, which makes it more desirable to have it now rather than later. એટલે આ પોઈન્ટમાં શું કીધું છે કે સમય જેમ પસાર થતો જાય છે તેમ મની જે છે એનું વેલ્યુએશન ઓછું થતું જાય છે. ધેટ મીન્સ મની loses its value over time. એટલે જેમ સમય પસાર થતો જાય છે તેમ પૈસાનું મૂલ્ય ઘટતું જાય છે. એટલે એક દાખલા તરીકે તમે જો કે વર્ષો પહેલા 5 રૂપિયામાં કે 10 રૂપિયામાં જેટલી વસ્તુ આવતી હતી એટલી હવેના સમયમાં આવતી નથી. એટલે આગળ શું કીધું છે, ઇટ ઇઝ મોર ડિઝાયરેબલ ટુ હેવ ઇટ નાવ રાધર ધેન લેટર. એટલે આ પોઈન્ટ એમ કે છે કે માની લો તમારી પાસે અત્યારે 1000 રૂપિયા છે કે 2000 રૂપિયા છે, તો 2000 રૂપિયામાં અત્યારે જેટલી વસ્તુ આવશે તો ભવિષ્યમાં એવું પોસિબલ છે કે એટલી વસ્તુ આવી શકે નહીં. એટલે ડિઝાયરેબલ શું છે કે પૈસા અત્યારે હોવા જોઈએ. સેકન્ડ પોઈન્ટ છે, there are several reasons why money loses value over time. Most obviously, there is inflation, which reduces the buying power of money. એટલે પૈસાનું જે વેલ્યુ ઘટતું જાય છે તો એના માટેના ઘણા બધા કારણ છે, પણ એ કારણમાં જે મેઇન રીઝન હોય, જે મેઇન એનું જે કોઝ છે તો એ કોઝ શું છે? ઇન્ફ્લેશન છે. ઇન્ફ્લેશન એટલે શું? ભાવમાં સતત વધારો થતો જો. એટલે ઇન્ફ્લેશનને કારણે ધ પર્ચેસિંગ પાવર જે છે, ધ બાઇંગ પાવર ઓફ મની, જે પર્ચેસિંગ પાવર છે અથવા તો બાઇંગ પાવર ઓફ મની જે છે એ શું થાય છે? ઘટતો જાય છે. એટલે ઇન્ફ્લેશનને આધારે બાઇંગ પાવર ઓફ મની જે છે એમાં ઘટાડો થાય છે. એટલે આવી રીતે મની જે છે એનું વેલ્યુએશન ડાઉન થાય છે. થર્ડ કન્સેપ્ટ છે, ટાઈમ વેલ્યુ ઓફ મની કન્સેપ્ટ attempts to incorporate the financial decision by facilitating an objective evaluation of cash flows from different time periods by converting them into present value or future value. This ensures the comparison of both. એટલે થર્ડ પોઈન્ટમાં શું કીધું છે? ટાઈમ વેલ્યુ ઓફ મની કન્સેપ્ટ. એટલે ટાઈમ વેલ્યુ ઓફ મનીનો જે કન્સેપ્ટ છે એ શું ટ્રાય કરે છે? ટુ ઇન્કોર્પોરેટ ધ ફાઇનાન્શિયલ ડિસિઝન. ફાઇનાન્શિયલ ડિસિઝન છે એને ઇનકોર્પોરેટ કરવાનો એટેમ્પ કરે છે by facilitating an objective evaluation of cash flow from different time periods by converting them into present value or future value. એટલે આપણી પાસે જે કેશ છે, જે કેશ ફ્લો છે એને પ્રેઝન્ટ વેલ્યુ ઓર ફ્યુચર વેલ્યુમાં કન્વર્ટ કરીને what will be the result of cash flow, okay, what will be the results in future, ભવિષ્યમાં એનું પરિણામ શું હશે, ભવિષ્યમાં પૈસાનું મૂલ્ય શું હશે, એનો એક ડિસિઝન લે છે. એટલે આ પ્રોસેસ દ્વારા ધીસ એન્શ્યોર ધ કમ્પેરિઝન ઓફ બોથ. એટલે ટાઈમ વેલ્યુ ઓફ મનીનો જે કન્સેપ્ટ છે એમાં તમે પ્રેઝન્ટ વેલ્યુ ઓર ફ્યુચર વેલ્યુના બંને કમ્પેરિઝન ઇઝીલી કરી શકો છો. ઓકે, તો સ્ટુડન્ટ્સ હવે નેક્સ્ટ જોઈએ. તો સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ પોઈન્ટ છે, ધ પ્રેઝન્ટ વેલ્યુ ઓર ફ્યુચર વેલ્યુ ઓફ કેશ ફ્લોઝ are calculated using a discount rate into bracket also known as cost of capital and required rate of return that is determined on the basis of several factors such as. એટલે આ જે લાસ્ટ પોઈન્ટ છે શું કહેવા માંગે છે? પ્રેઝન્ટ વેલ્યુ ઓર ફ્યુચર વેલ્યુ ઓફ કેશ ફ્લો આર કેલ્ક્યુલેટેડ યુઝિંગ અ ડિસ્કાઉન્ટ રેટ. એટલે ડિસ્કાઉન્ટ રેટ જે છે એ આગળ આપણે ચર્ચા કરીશું. તો ડિસ્કાઉન્ટ રેટનો યુઝ કરીને આપણે પ્રેઝન્ટ વેલ્યુ એન્ડ ફ્યુચર વેલ્યુ એ આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. ધ પ્રેઝન્ટ વેલ્યુ આર કેલ્ક્યુલેટેડ યુઝિંગ અ ડિસ્કાઉન્ટ રેટ. એટલે ડિસ્કાઉન્ટ રેટનો યુઝ કરીને પ્રેઝન્ટ વેલ્યુ ઓર ફ્યુચર વેલ્યુ છે એ કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ. અને નેક્સ્ટ એમાં શું કીધું કે ડિસ્કાઉન્ટ રેટ જે છે એ ડિસ્કાઉન્ટ રેટ કોસ્ટ ઓફ કેપિટલ એન્ડ રિક્વાયર્ડ રેટ ઓફ રિટર્ન તરીકે પણ ઓળખી શકાય છે.
ઓકે, ડિસ્કાઉન્ટ રેટ જે છે બીજા કયા નામે ઓળખાય છે? કોસ્ટ ઓફ કેપિટલ એન્ડ રિક્વાયર્ડ રેટ ઓફ રિટર્ન. ધેટ ઇઝ ડિટરમાઇન ઓન ધ બેઝિસ ઓફ સેવરલ ફેક્ટર્સ. અને ડિસ્કાઉન્ટ રેટ જે છે એ અમુક ફેક્ટરથી તમે ડિટરમાઇન કરી શકો છો. તો હવે એ બધા ફેક્ટર્સ કયા છે એ આપણે જોઈએ. તો સ્ટુડન્ટ્સ, ડિસ્કાઉન્ટ રેટ જે છે એ ડિસાઇડ કરવા માટેના ફેક્ટરમાં પહેલું ફેક્ટર છે રેટ ઓફ ઇન્ફ્લેશન, સેકન્ડ ફેક્ટર છે ઇન્ટરેસ્ટ રેટ અને થર્ડ ફેક્ટર છે રિસ્ક પ્રીમિયમ. તો હવે સૌથી પહેલા જોઈએ રેટ ઓફ ઇન્ફ્લેશનમાં. હાયર ધ રેટ ઓફ ઇન્ફ્લેશન, હાયર ધ રિટર્ન that investors would require on their investment. હવે એ પોઈન્ટ છે શું કહેવા માંગે છે કે જો ઇન્ફ્લેશન જે છે, ધ રેટ ઓફ ઇન્ફ્લેશન ઇઝ હાયર, એટલે ઇન્ફ્લેશનનો રેટ જે છે એ જો વધુ હશે તો પછી that investor would require on their investment, એટલે જેમ જેમ ઇન્ફ્લેશનનો રેટ વધુ હશે તેમ ઇન્વેસ્ટર છે એ એમને ઇન્વેસ્ટમેન્ટ કરેલા અમાઉન્ટ ઉપરનું રિટર્ન જે છે એ વધુ એક્સપેક્ટ કરશે. ઓકે, તો ફરીથી વાત કરું કે જેમ ઇન્ફ્લેશનનો રેટ વધુ હશે તેમ ઇન્વેસ્ટરે ઇન્વેસ્ટમેન્ટ કરેલા જે અમાઉન્ટ છે એના ઉપરનું રિટર્ન વધુ એક્સપેક્ટ કરશે. પછી સેકન્ડ પોઈન્ટ છે ઇન્ટરેસ્ટ રેટ્સ. હાયર ધ ઇન્ટરેસ્ટ રેટ્સ ઓન ડિપોઝિટ, ગ્રેટર ધ લોસ ઓફ ઇન્ટરેસ્ટ ઇન્કમ ઓન ફ્યુચર કેશ ઇનફ્લોઝ, કોઝિંગ ઇન્વેસ્ટર ટુ ડિમાન્ડ અ હાયર રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ. એટલે એ સેકન્ડ પોઈન્ટ છે એ શું કહે છે? જો ઇન્ટરેસ્ટ રેટ જે છે વધુ હશે તો એના કારણે ઇન્વેસ્ટર જે છે એ શું ડિમાન્ડ કરશે? હાયર રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ. ફરીથી વાત કરું, જો ઇન્ટરેસ્ટ રેટ છે એ વધુ હશે તો ઇન્વેસ્ટર છે એવું ડિમાન્ડ કરશે કે એમને રિટર્ન વધુ મળવું જોઈએ. અને એ હાયર રિટર્નની ડિમાન્ડને આધારે શું થાય છે? ગ્રેટર ધ લોસ ઓફ ઇન્ટરેસ્ટ ઇન્કમ ઓન ફ્યુચર કેશ ઇનફ્લો. એટલે ડિપોઝિટના આધારે ફર્મ પાસે જે કોઈ પણ પૈસા આવે છે, જે એની પાસે કેશ ફ્લો થયો છે, તો ભવિષ્યમાં ઇન્ટરેસ્ટની ઇન્કમ છે એના ઉપર લોસ જઈ શકે છે. ઓકે, તો ફરીથી સેકન્ડ પોઈન્ટ સમજાવું કે જેમ ઇન્ટરેસ્ટ રેટ હાઈ હશે તેમ ઇન્વેસ્ટર જે છે એ શું એક્સપેક્ટ કરશે કે એમને વધુ રિટર્ન એનું મળવું જોઈએ. અને આ એક્સપેક્ટેશનને કારણે શું થશે? જે ફર્મ પાસેનું જે કેશ ફ્લો હશે, ઓકે, જે કેશ ઇનફ્લો થતું હશે એમાં ઇન્ટરેસ્ટ ઇન્કમમાં રિડક્શન થશે. પછી થર્ડ પોઈન્ટ છે રિસ્ક પ્રીમિયમ. ગ્રેટર ધ રિસ્ક એસોસિએટેડ વિથ ફ્યુચર કેશ ફ્લોઝ ઓફ એન investment, higher the rate of return required by investors to compensate for the additional risk. એટલે જો થર્ડ પોઈન્ટ છે એ થોડો આઈએમપી અને થોડો ટફ પોઈન્ટ છે, તો ઇઝી એને સમજો શું કહેવા માંગે છે. રિસ્ક પ્રીમિયમની શું વાત કરી છે? ગ્રેટર ધ રિસ્ક એસોસિએટેડ વિથ ફ્યુચર કેશ ફ્લો ઓફ એન ઇન્વેસ્ટમેન્ટ, higher the rate of return required by an investor to compensate for the additional risk. એટલે જે ઇન્વેસ્ટર્સ છે એ ઇન્વેસ્ટરની ડિમાન્ડ શું હોય છે? હાયર ધ રેટ ઓફ રિટર્ન, કે એમને અમાઉન્ટ જે ઇન્વેસ્ટ કરેલી છે એના ઉપર વધુ રિટર્ન મળવું જોઈએ, પણ કેશ ફ્લોની સાથે રિસ્ક જોડાયેલું છે. ઓકે, ગ્રેટર ધ રિસ્ક એસોસિએટેડ વિથ ફ્યુચર કેશ ફ્લો ઓફ એન ઇન્વેસ્ટમેન્ટ, એટલે ઇન્વેસ્ટમેન્ટ જે કરેલું છે તો એના ઉપર રિસ્ક હોય છે. તો આ રિસ્કને કમ્પેન્સેટ કરવા માટે, ઓકે, કમ્પેન્સેટ કરવા માટે એડિશનલ રિસ્ક તરીકે એમની શું ડિમાન્ડ હોય છે કે કદાચ જો ભવિષ્યમાં ઇન્વેસ્ટ કરેલી અમાઉન્ટ ઉપર કોઈ રિસ્ક આવ્યું કે એમને કોઈ લોસ ગયો, એ લોસ કમ્પેન્સેટ કરવા માટે એમની ડિમાન્ડ હોય છે કે એમને વધુ રિટર્ન મળવું જોઈએ. ઓકે, તો ફરીથી આ પોઈન્ટ સમજાવી દઉં કે જેમ ઇન્વેસ્ટર્સ જે છે એ એની અમાઉન્ટ ઇન્વેસ્ટ કરે છે તો એની ડિમાન્ડ હોય છે કે એને રિટર્ન વધુ મળે. એનું રીઝન એક જ હોય છે કે ઇન્વેસ્ટમેન્ટ જે છે એ સિક્યોર હોતું નથી. એટલે આ અનસિક્યોર ઇન્વેસ્ટમેન્ટ જે છે એમાં ભવિષ્યમાં કોઈ રિસ્ક આવે તો એ રિસ્કને કમ્પેન્સેટ કરી લે, એના માટે થઈને જે ઇન્વેસ્ટર્સ જે છે એ હાયર રેટ ઓફ રિટર્ન ડિમાન્ડ કરે છે. તો સ્ટુડન્ટ્સ નેક્સ્ટ જોઈએ. તો સ્ટુડન્ટ્સ, આજના વિડીયોમાં આપણે ઇન્ટ્રોડક્શન એન્ડ કન્સેપ્ટ ઓફ ટાઈમ વેલ્યુ ઓફ મની જોયું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલની સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી થેન્ક યુ સો મચ.